ભાખરીનો લોટ લીધો છે મેં જાડો, એમાં થોડુંક તેલનું મોણ નાખી દઈએ, પછી સરસ મેશ કરી દઈએ આવી રીતે. ઘઉંના જાડા લોટમાં આપણે મોણ નાખીએ એટલે કે તેલ નાખીએ. અમે લોકો ગુજરાતીઓ છે ને મોટાભાગે સિંગ તેલનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેથી સુગંધ સરસ આવે. જે ભાખરીનો લોટ છે ને એમાં સિંગ તેલ નાખ્યું છે અને જો મોણ દઉં છું આ રીતે. મોણ દઈને પછી આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મુઠિયા વાળતા જવાના છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ ભેળવતો જવાનો. જો આ રીતે બસ પડી ગયો છે. હવે મુઠિયા તૈયાર કરવા. હવે તળવા માટે આપણે તેલ પણ સાથે સાથે મૂકી દઈએ એટલે મુઠિયા વાળતા જઈએ ને તળતા જઈએ. મુઠિયા બે રીતે વાળી શકાય. લાંબા લાંબા ગોળ છે એ પણ બનાવી શકાય ને આ રીતે પણ બનાવી શકાય. અમે ગુજરાતમાં છે ને ગણેશ ચતુર્થીના દિવસે આ રીતે મુઠિયા વાળીને તળી અને એનો ભૂકો કરી ચાયણામાં ચાળી અને ઘી ગોળની પાય લઈને લાડવા બનાવવાની રીત બહુ ફેમસ છે. બસ મોસ્ટલી બધા ગુજરાતીઓના ઘરે આ રીતે જ લાડવા બનતા હોય છે. અને મુઠિયા વળવાની પણ આ રીત બહુ પ્રખ્યાત છે. આ ટ્રેડિશનલ રીત છે. આ રીતે હાથથી મુઠિયા વળે એટલે તેલમાં છે ને ક્યાંય એકે મુઠ્ઠિયું કાચું ન રહે. મુઠિયાને આપણે જે આ રીતે ઉપર નીચે થોડા થોડા કરતા રહીશું એટલે મુઠિયા છે ને એક પણ ભાગ કાચો ન રહે. ત્યાં સુધીમાં આપણે બીજા મુઠિયા વાળી લઈએ અને થઈ ગયા છે. મુઠિયાને કાઢી અને બહાર આપી દઈએ. કેમ ક્યાં સોપારી? સોપારી થોડી છે, જાય પણ નથી. એ તોડવાનું જ છે, ભૂકો કરવાનો છે. સોપારી કહેવાય એને. શું શીખવાડ્યું મેં તને? ભૂલી જાય એમ ન હાલે. એમ શું નામ આપ્યું મેં તને? જા હાથમાં લખી દીધું તો મેં તને, જોઈ લે. જાયફળ. અડધું જાયફળ નાખવાનું છે. હજી કાઢવાનું છે. હાવ ભૂકો થવો જોઈએ. દઈ દઉં જોઈશું ને તારે જોઈશું. જો ખાંડી નાખો ને કચરા આને એટલે મુઠિયા ગરમ છે એટલે પહેલાં એના કટકા કરી નાખે બા અને પછી શેર ઠરવા દે ને પછી ચાળણીમાં ચાળી નાખે અને પાછળ વધે અને બધાને ખાંડણીમાં ખાંડી અને 2-3 વાર આવું કરવું પડશે. ખાંડણીમાં ખાંડીને ચાળવાના. ફરી પાછા જે વધે કટકા એને ખાંડણીમાં ખાંડીને પાછા ચાળવામાં 2-3 વાર કરશો એટલે સરસ મજાનો ભૂકો નીકળી જશે. અને ઉપરથી વધારે કૂકડા નીકળે એ પછી ગાયને આપી દેવાના.
બાજ્યા સુધીમાં ખાંડીને મુઠિયાનો ભૂકો તૈયાર કરે ને ત્યાં સુધીમાં આપણે ઘી ગોળની પાય લઈ લઈએ. હવે ગોળ ઉમેરશું એમાં. એને સહેજ આ રીતે ગરમ થવા દેવાનું. થોડો ગરમ થઈ જાય ને પછી એમાં ગોળ નાખવાનો અને ગોળ ઓગળે ને ત્યાં સુધી જ એને રહેવા દેવાનું છે. લાગે ગોળ ઓગળી ગયો છે એટલે પછી તરત જ લઈ લેવાનો. મુઠિયાનો જે તૈયાર કરેલો ભૂકો હોય ને એમાં એડ કરી દેવાનો. બસ આટલો ગોળ લેશું આપણે. હવે એને ગેસ ફૂલ જ છે. હવે એને હલાવી નાખીએ અને પાય લઈ લઈએ. જો આ રીતે ખાલી ગોળને ગરમ થવા દેવાનો છે. જો નાખવું સાંજે બી જાય. ગાડી નહીં મૂકો અત્યારે. એક બાજુ ભાઈ જા મીરા હું હલાવું છું. મીરા આખી ભાઈ જા. મીરું આખી ભાઈ જા. તને કહું ને એમ કરવાનું તારે આખી ભાઈ જા. હલાવો. આ રીતે ઘી ગોળની પાય મુઠિયાના ભૂકામાં નાખીને બસ આ રીતે હલાવી નાખવાનું. જો ને લાગે કે ઘી ઓછું છે તો થોડુંક એની અંદર ઘી નાખવાનું. ઘી ગમે ત્યારે એડ કરી શકાય. ગોળને એડ કરી શકાય પણ ઘી છે ને એ ગમે ત્યારે એડ કરી શકાય. એટલે જો ઓછું લાગે થોડુંક રીતે નાખી દેવાનું ઉપર. બરાબર મિક્સ કરી દેવાનું. પછી કાજુ બદામ ને એલચી ને જાયફળ ને એનો ભૂકો નાખવાનો છે. જો બાકી છે નીચે રાખ. નાનો કેવડો બધું નાખવા તો દે પેલા. આમ દે. જો નાનો કેવડો લાડુ. હા હા નાખ દે આમાં. સુકો બધું મિક્સ કરીએ ને પછી તોય આપણને એવું લાગે કે ઘી તો ઓછું જ લાગે છે, તો ઓછું પડે છે, તો ત્યારે શું કરવાનું, પાણીનો થોડોક છંટકાવ કરવાનો. પાણીનો છંટકાવ નાખશું ને એટલે ઘી છે ને ઓટોમેટિક છૂટું પડશે ને લાડવા છે ને બહુ સ્વાદિષ્ટ થશે. જો જરીક નાખો છંટકાવમાં કામ સારા છે. ગણપત દાદાને છે ને ચૂરમાન લાડવા જ બહુ ભાવે, એટલે ગણેશ ચતુર્થી હોય ને ત્યારે ચૂરમાન લાડવા જ બને. નાખો પાંચનો નાખો ગણપત દાદાને ધરવામાં. હા પછી ખાઈ જાય. તાર લઈ લેવાનો. નાનો એવો કરો, નાનો કરો. હા હા તો ને આમાં મૂકો. આમાં એ કરી લો તમે પૂજામાં કર્યો દાદાને. એક તો ઘણું દાદુ ન કહેવાય દાદાને, એ તો વૈષ્ણવનો ભૂખ્યા છે. સિંદૂર ને એ બધું નવરાય ત્યાં સિંદૂર દાદાને લાડવો દીવો કરવાનો. ગણપતિ દાદા ધરી આવું લાડવું. આગળ આવું તો દરવાજા નથી ધરી આવું. આવું બધા સિક્કા નામ દે. એ તો નાખતા પડી ગઈ. નાખો યાર ઓલા નાખી દે, બીજા પડ્યા નહીં. હાલ નીરો દીવો કરો બેન.
ધીરો ફેરવે. નીચે બેસી જાઓ. આગે બેસી જાઓ. હું કર્યો નીચે રે. વાઈટ લઈ લો. રાઈટ તું લઈ લે. ઉપર મૂકાય. દીવા ઉપર મૂક. પછી હવે આમ કરો. પ્લેટ આવવું પડશે ને પહેલાં. એમ ન હોય હા ખાલી આમાં જ કરવાનું. હે પ્લેટ આવો તો પડે ને દીકરો. મને બીક લાગે. તું કરી મને રે કરી દેતી. ઢોંગ કરે. અંકલ દાદા જોતા હશે બધું તારું. તું મને કે આ છોકરી ઢોંગ કરે છે. ઢોંગ નથી કરતી. હાલો ટન ટન કોણ કરશે? હું આમ કરી. હાલ તો હું ટન ટન કરું છું. થોડા ધૂપ દો કંકર દાદાને. હે આમાં ધૂપ દો કંકર દાદાને. લાડુ ખવડાવે દાદાને. લાડુ ખવડાય. કેમ ખવડાવે લાડુ? હાથેથી ખવડાવે ને. જય ગણેશ જય ગણેશ દેવા માતા જાની પાર્વતી પિતા મહાદેવ. બસ લ્યો હાલો. પહેલો લાડુ. પછી અત્યારે તો ચોકલેટ લેતા પહેલા ઓલું ખાઈ લો. વિઘ્ન રે સફળતા